હું છું અલ્પા પરમાર. સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લાના અન્ય તાલુકાઓમાં લગ્ન પ્રસંગે એકઠા થતા લોકો વિરુદ્ધ કાયદાની લગામ કસતું હોય તો અહીં ખેડબ્રહ્મા મામલતદાર કચેરીએ કાયદો ક્યાં ગયો? અહીંયા પણ ટોળા જોવા મળી રહ્યા છે. અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના શાંતિપુરા ગામના ખેડૂતોએ સિંચાઈ માટે નવો પ્રયાસ શરૂ કર્યો છે. અહીં ખેડૂતોએ પોતાના જ ખર્ચે 3 તળાવ બનાવ્યા. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ખાતે આવેલ હિંમત હાઈસ્કૂલમાં ફરજ બજાવતા ગણિતના શિક્ષક કે એમ પટેલ વય મર્યાદાને લઈને નિવૃત્ત થતા વિદાય સમારંભ યોજાયો. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ખાતે ભારતીય જનતા પાર્ટીના જિલ્લા મીડિયા વિભાગની બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લા પ્રમુખ, પ્રદેશ પ્રવક્તા, જિલ્લા સંગઠન પ્રભારી, મીડિયા સહ કન્વીનર, જિલ્લા મંત્રી, જિલ્લા કન્વીનર સહિત જિલ્લા તાલુકામાંથી ઉપસ્થિત કન્વીનર સહ કન્વીનર ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદના ખોખરાની રૂક્ષ્મણીબેન હોસ્પિટલમાં જૂના કર્મચારીઓનો હોબાળો. સિરોઈ પાસે આવેલા સિંદ્રત પાસે કેમિકલ ભરેલું ટેન્કર પલટી ખાતા આગ લાગી, ડ્રાઈવર પણ આગમાં બળીને બળધું. વંથલી પોલીસ દ્વારા વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો. છેલ્લા 3 વર્ષમાં પકડાયેલ વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો. સુત્રાપાડા મામલતદારશ્રીને સુત્રાપાડા માછીમાર સમાજ દ્વારા જેતપુરનું પ્રદૂષિત પાણી પોરબંદરના દરિયામાં ના ઠાલવા લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના બાલિસના ગામનો કિશોર પોતાના ખેતરના કૂવામાં પડી જતા મોત નિપજ્યું હતું, તો કિશોરના મોતને લઈને પરિવાર સહિત સગા સંબંધીઓ સહિત ગામમાં શોકનું મોજું ફરી વર્યું. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ સહિત તાલુકામાં રાત્રિના સમયે સિઝનના પહેલા વરસાદની ગાજવીજ સાથે પવન ધમાકેદાર એન્ટ્રી થઈ હતી, જેમાં પ્રાંતિજ તાલુકામાં પવનને લઈને 3 મકાનના છાપરા અને 1 ફાર્મ હાઉસમાં તબેલાનો શેડ ઉડ્યો હતો, તો શેડ ઉડતા ગાય પર પડતા ગાયનું મોત નિપજ્યું હતું, તો 1 વીજપોલ તથા અનેક જગ્યાએ ઝાડના ડારા પડવાની ઘટના સામે આવી હતી. પ્રાંતિજ ખાતે ઉત્તર ગુજરાત વીજ કંપનીના સબસ્ટેશનની કાર્યપ્રણાલી સામે નગરજનોએ ઘણા પ્રશ્નો ખડા કર્યા છે. વીજ કંપનીમાં પ્રજાકીય કામોને જાણીબૂજીને પ્રાધાન્ય આપવામાં આવતું નથી તેવી લોક ફરિયાદના પગલે તંત્ર હરકતમાં આવ્યું છે. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે ઈ નિર્માણ કાર્ડ અને યુવિન કાર્ડનું કેમ્પ દ્વારા લાભાર્થીઓને કાર્ડ આપી કાર્ડનો લાભ લે તે બાબતે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના કતપુર ટોલ ટેક્સ પાસેથી હિંમતનગર LCB પોલીસે કારમાં લઈ જવાતો ઇંગ્લિશ દારૂ, કાર સહિત કુલ 2,84,192 મુદ્દામાલ જપ્ત કર્યો. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના તાજપુર કુઈ પાસે રોડના કામને લઈને અવારનવાર ટ્રાફિક જામની સ્થિતિ, તંત્ર હાઈવે પોલીસ દ્વારા ટ્રાફિક હરવો કરવામાં. અમદાવાદ નાઇટ કર્ફ્યુનું ઉલ્લંઘન કરીને બુટલે ઘરે મનાવ્યો બર્થડે, મહિલા કોર્પોરેટરનો પતિ પણ હાજર. અમદાવાદના નવરંગપુરાના યુવકનું કારમાં 3 શખ્સોએ કર્યું અપહરણ, યુવતીની છેડતી કરી હોવાનું કહી ઢોર માર માર્યો. ગુજરાતના લોથલમાં રાષ્ટ્રીય સમુદ્રી ધરોહર સંકુલના નિર્માણમાં સહયોગ માટે સમજૂતી કરાર થયા. નતાશા, કલિતા, આસિફને તરત જ જેલ મુક્ત કરવામાં આવે ટ્રાયલ કોર્ટે આપ્યો આદેશ. એન્ટિલિયા કેસમાં એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ પ્રદીપ શર્માની ધરપકડ, વાજે સાથે ષડયંત્રમાં સામેલ થવાનો આરોપ. કેન્દ્ર સરકારે TMC નેતા મુકુલ રોયની સુરક્ષા પાછી ખેંચી. ફરહાનની ફિલ્મ તુફાનની રિલીઝ ડેટ જાહેર. પોલ પોગ્બાએ પ્રેસ કોન્ફરન્સ દરમિયાન હટાવી બિયર. યુપી બિહારના અનેક ગામ ડૂબ્યા, રેડ એલર્ટ જાહેર.
सीबीएसई 31 जुलाई ना रोज आवशे धोरण 12 नु परिणाम। तो सुपरफास्ट समाचार अहीं समाप्त करीशुं अने समाचार निहारवा माटे जोता रहो ZS TV।